વડોદરાની પ્રખ્યાત ભેલ કચોરી હોય કે રાજકોટની સાધનાની ભેળ કે પછી જામનગરના પ્રખ્યાત ઘૂઘરા કે પછી રસપાઉં કે બીજા કોઈ પણ શહેરનું ચાટ આઈટમ, આ બધી મોંમાં પાણી લાવી દે તેવી ચાટ આઈટમનો સ્વાદ ત્યારે જ એકદમ સરસ આવે જ્યારે તેમાં ઉમેરાતી ખાટી મીઠી તીખી અને લીલી ચટણી એકદમ સ્વાદિષ્ટ હોય. અને આ સ્વાદિષ્ટ ચટણીનો પરફેક્ટ માપ સાથે બનતી સામગ્રી અને એક યુનિક રીતથી બનાવીએ ને તો જ તે ચાટને ખૂબ જ સ્વાદિષ્ટ બનાવે. તો કિચન સિરીઝમાં આજે આપણે બધી ચાટમાં વાપરવામાં આવતી મેઇન 3 ખાટી મીઠી તીખી અને લીલી ચટણી બધી ટિપ્સ અને ટ્રિક્સ અને માર્કેટમાં ઉમેરાતી અમુક સિક્રેટ સામગ્રી સાથે બનાવશું, જેથી આપણે ઘરમાં જ બધી ચાટ છે ને તે માર્કેટ જેવા જ સ્વાદની વધુ સ્વાદિષ્ટ બનાવી શકીએ. બનાવવાની શરૂઆત આપણે ખાટી મીઠી ચટણીથી કરીએ, જેના માટે મેં અહીં લગભગ 25 ગ્રામ સૂકી આંબલીને બીજ કાઢી અને લીધી છે. તેની સાથે તેનો ડબલ એટલે કે 50 ગ્રામ ખજૂર છે ને તે બીજ કાઢી અને લેવાનો છે. સાથે 2 ટેબલ સ્પૂન જેટલો ગોળ પણ લઈશું. નોર્મલ ચટણી કરતાં અલગ અને ખાસ ચાટ માટે ખજૂર આંબલી ગોળની ખાટી મીઠી ચટણી બનાવવા માટે ગેસ ઉપર એક પેનમાં પહેલાં આપણે આંબલી ઉમેરી દઈશું. તેની સાથે હવે ખજૂર પણ ઉમેરી દેવાનો છે. હવે સાથે ગોળ પણ ઉમેરશું. ત્રણેય વસ્તુ પેનમાં ઉમેરાઈ જાય ને એટલે હવે લગભગ 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. પેનમાં પાણી ઉમેરાઈ ગયા પછી ગેસની ફ્લેમ ચાલુ કરી અને લો કરી દેવાની છે, એટલે કે લો ફ્લેમ પર ખજૂર, આંબલી અને ગોળને પાણીમાં ઉકળવા દઈશું. પાણીમાં બધું ઉકળવાની શરૂઆત થાય ને તે પહેલાં તેમાં અડધી ચમચી સૂંઠ પાવડર ઉમેરશું અને સાથે અડધી ચમચી જીરું પણ ઉમેરી દેવાનું છે. માર્કેટમાં મળતી ચાટની ખાટી મીઠી ચટણીમાં જીરું અને સૂંઠ પાવડર ઉમેર્યા હોવાથી આ ચટણી છે ને તે વધારે ટેસ્ટી અને ચટણીનો યુનિક ટેસ્ટ બનતો હોય છે, જે આપણે હંમેશા એવું વિચારીએ છીએ કે બહાર જેવી સ્વાદની ખજૂર આંબલીની ચટણી ઘરમાં કેમ નથી બનતી. પણ આજે તમને ખ્યાલ આવ્યો ને કે શા માટે આવું થાય છે. પણ હજી તો આ ચટણીઓની રીત આખી જોજો, કારણ કે આગળ હજી પણ ઘણા મસાલા એવા આવશે કે જે ચાટની બધી ચટણીઓને એકદમ માર્કેટ જેવી સ્વાદિષ્ટ બનાવશે. આ બધું ઉકળે છે ને એ દરમિયાન આપણે ચાટ માટે લાલ તીખી અને લીલી ચટણી બનાવી લઈએ. પ્રથમ લસણની લાલ તીખી ચટણી બનાવીએ, તો તેના માટે અહીં મેં 15 થી 20 કળી લસણને ફોલી અને લીધું છે. હવે મિક્સરના ચટણીના જારમાં લસણની કળીઓ ઉમેરી દઈશું. જારનું ઢાંકણ ઢાંકી લસણને પીસી લેવાનું છે. પીસ્યા પછી અહીં જુઓ લસણ સરસ પીસાઈ ગયું છે. ચમચી વડે લસણને મિક્સરમાં વચ્ચે એકઠું કરી લઈશું. હવે પીસેલા લસણમાં આપણે તીખું લાલ મરચું અને કાશ્મીરી લાલ મરચું પાવડર બંને મિક્સ કરી 3 ટીસ્પૂન જેટલું ઉમેરશું, જેથી તીખાસની સાથે આ ચટણીનો કલર સરસ આવે. તેની સાથે 1 ટીસ્પૂન મીઠું પણ ઉમેરી દઈશું. હવે ફરીથી જારનું ઢાંકણ ઢાંકી અને બધું પીસી લેવાનું છે. પીસ્યા પછી જારનું ઢાંકણ ખોલતા અહીં લસણ સાથે લાલ મરચું, મીઠું સરસ મિક્સ થઈ ગયા છે. અહીં આ બધી સામગ્રી ડ્રાય છે, તો આ ડ્રાય ચટણીને આપણે એરટાઇટ કન્ટેનરમાં પેક કરી અને ફ્રીઝમાં મહિનાઓ સુધી સાચવી શકીએ છીએ અને જરૂરિયાત પ્રમાણે શાકમાં કે પછી ચાટમાં કે ફરસાણમાં ચટણી બનાવવામાં વાપરી શકીએ છીએ. પણ આજે તો આપણે ખાસ ચાટ માટે તીખી લાલ ચટણી બનાવીએ છીએ, માટે આ મિશ્રણમાં આપણે હવે 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરશું. સાથે 2 ટીસ્પૂન જેટલો ગોળ ઉમેરી દેવાનો છે. ગોળ ઉમેરાઈ જાય ને એટલે અડધા લીંબુનો રસ પણ નીચોવી દઈશું. લીંબુનો રસ ઉમેરાઈ ગયા પછી લગભગ અડધા કપ જેટલું પાણી આ મિશ્રણમાં ઉમેરી દેવાનું છે. હવે ચમચીથી સહેજ એવું મિક્સ કરી ફરીથી જારનું ઢાંકણ ઢાંકી દઈશું અને એક વખત મિક્સરમાં પીસી લેવાનું છે. પીસ્યા પછી જારનું ઢાંકણ ખોલી અને જોશું. અહીં જુઓ એકદમ લચકા જેવી લાલ ચટક અને તીખી તમતમતી લસણની ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. માર્કેટમાં આ ચટણીમાં લાલ કલર દેખાડવા માટે લાલ ફૂડ કલર ઉમેરતા હોય છે, પણ ઘરમાં આપણે તીખું મરચું પાવડર સાથે કાશ્મીરી મરચું પાવડર ઉમેરીએ ને એટલે આ એકદમ સરસ નેચરલ લાલ કલર સાથે તીખી લસણની ચટણી તૈયાર થશે. આ ચટણીને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. અહીં મેં આ ચટણીની મીડિયમ કન્સિસ્ટન્સી રાખી છે, પણ અલગ અલગ ચાટમાં જોઈએ ને તે પ્રમાણે પાણી ઉમેરી વધારે પતલી કે વધારે થીક કરી શકાય છે. આ તીખી લાલ ચટણીથી દરેક ચાટ ચટપટી અને તીખી સ્વાદિષ્ટ બને છે. અહીં તીખી લાલ ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. આ ચટણીને એક વખત બનાવી એરટાઇટ કન્ટેનરમાં 8 થી 10 દિવસ સુધી ફ્રીઝમાં સાચવી શકાય છે. હવે બીજી તરફ ગેસની લો ફ્લેમ પર ખજૂર અને આંબલી પાણીમાં એકદમ સરસ ઉકળી રહ્યા છે, પણ હજુ તે સોફ્ટ થયા નથી, માટે તેને વધારે ઉકળવા દઈશું. ખજૂર આંબલી ઉકળે છે ને એ દરમિયાન આપણે ચાટની બીજી ચટણી એટલે કે ગ્રીન ચટણી બનાવી લઈએ. અહીં મેં 100 ગ્રામ જેટલી કોથમીર પાણીમાં સાફ કરી અને કોરી કર્યા પછી રફલી ચોપ કરી અને લીધી છે. તો આ બધી કોથમીરને એક જારમાં ઉમેરી દેવાની છે. કોથમીર ઉમેરાઈ જાય ને એટલે 3 થી 4 તીખા લીલા મરચાંના ટુકડા પણ કોથમીર સાથે ઉમેરી દઈશું. તેની સાથે સ્વાદ પ્રમાણે આદું પણ ઉમેરી દેવાનું છે.
હવે 2 ટીસ્પૂન જેટલા શેકેલા સિંગદાણા પણ ઉમેરશું. અહીં જો ફુદીનાના પાન ઉમેરવા હોય ને તો માત્ર 4 થી 5 જ પાન ઉમેરવાના, કારણ કે ચાટની આ લીલી ચટણીમાં મુખ્ય સ્વાદ છે ને તે આદુ, મરચાં અને કોથમીરનો જ હોય છે. હવે આ મિશ્રણમાં અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું. સાથે 3 ટીસ્પૂન ખાંડ પણ ઉમેરવાની છે. ખાંડ ઉમેરાઈ જાય ને એટલે 1/8 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. હળદર પાવડર એકદમ ધ્યાન રાખી અને માત્ર આંગળી અંગૂઠાની વચ્ચે આવે ને તેટલો જ ઉમેરવાનો છે. તેનાથી આ ચટણીનો કલર ગ્રીન સાથે એકદમ બ્રાઇટ થશે અને લાંબા સમય સુધી આ ચટણી છે ને તે કાળી નહીં પડે અને એવો સરસ કલર જળવાઈ રહેશે. સાથે અડધી ટીસ્પૂન જીરું પણ ઉમેરી દઈશું અને આ ચટણીને બહાર જેવો સ્વાદ આપવા માટે સાથે ચાટ મસાલા પાવડર પણ ઉમેરશું. છેલ્લે હવે અડધા લીંબુનો રસ પણ નીચોવી દેવાનો છે. લીંબુ ઉમેરાઈ જાય ને પછી મિશ્રણમાં પડેલા લીંબુના બીજ બહાર કાઢી લઈશું, કારણ કે એકાદ બીજ પણ પીસવામાં આવી જાય ને તો તે ચટણીનો સ્વાદ કડવો કરી નાખે છે. બસ લીંબુના બીજ બહાર કાઢી લીધા પછી તેમાં માત્ર 4 થી 5 ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું, જેથી બધું છે ને તે વ્યવસ્થિત પીસાઈ જાય. હવે જારનું ઢાંકણ ઢાંકી અને બધું પીસી લેવાનું છે. પીસ્યા પછી જારનું ઢાંકણ ખોલીશું. અહીં જુઓ, નેચરલી એકદમ બ્રાઇટ ગ્રીન કલર સાથે આદુ, મરચાં અને કોથમીરની ગ્રીન ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. આ ચટણી દેખાવમાં જેટલી સરસ લાગે છે ને તેટલી જ ચટપટી બની હોય છે. હવે તૈયાર થયેલી આ લીલી ચટણીને બાઉલમાં કાઢી લઈશું. આ ચટણી પણ અહીં મીડિયમ કન્સિસ્ટન્સીની રાખી છે અને કોઈ ચાટમાં આ ચટણી પતલી જોઈએ તો કોઈમાં વળી થીક. તે પ્રમાણે આપણે પાણી વધારે કે ઓછું ઉમેરી તેની કન્સિસ્ટન્સી કરી શકીએ છીએ. તો અમુક નાની નાની ટ્રીક અને સામગ્રી ઉમેરવાથી નેચરલ કલર અને સ્વાદ સાથે એકદમ સરસ રીતે આ લીલી ચટણી પણ બની અને તૈયાર થઈ ગઈ છે. બીજી સાઈડ ગેસની લો ફ્લેમ પર ખજૂર આંબલી છે ને તે ઉકળતાને 15 મિનિટ જેવો સમય થયો છે. ઉકળતા ખજૂર આંબલીને પ્રેસ કરતાં જોઈ શકાય છે કે તે એકદમ સોફ્ટ થઈ ગયા છે અને પાણી પણ ઉકળી થોડું ઓછું થયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને ગરમ મિશ્રણની પેનને ગેસ પરથી નીચે ઉતારી મિશ્રણને એકદમ ઠંડુ થવા દઈશું. અંદાજે વધુ 15 મિનિટ મિશ્રણને ઠંડુ થવા દીધા પછી ખજૂર આંબલીનું મિશ્રણ એકદમ ઘટ થઈ ગયું છે અને સાથે સાવ ઠંડુ થઈ ગયું છે. તો આ મિશ્રણને આપણે મિક્સરના લિક્વિડના જારમાં ઉમેરી દેવાનું છે. ઘાટા રસા સાથે ધીમે ધીમે બધું મિશ્રણ ઉમેરી દેવાનું છે. બધું મિશ્રણ ઉમેરાઈ ગયા પછી હવે ખાલી પેનમાં અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. હવે પેનમાં પાણી સહેજ એવું હલાવી આ પાણી પણ ખજૂર આંબલીના ઉમેરેલા જારમાં ઉમેરી દેવાનું છે. હવે આ મિશ્રણમાં આપણે તીખાસ માટે નહીં પણ કલર માટે 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરશું. તેની સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું. ઘણા લોકો આ ખાટી મીઠી ચટણીમાં મીઠું નથી ઉમેરતા, પરંતુ એ આપણી પસંદગી ઉપર છે. સાથે આ ખાટી મીઠી ચટણીને થોડી ચટપટી કરવા માટે અડધી ટીસ્પૂન ચાટ મસાલા પાવડર ઉમેરશું. પણ હા, ચાટ મસાલા પાવડર ઉમેરવો બિલકુલ ઓપ્શનલ છે. બધું ઉમેરાઈ ગયા પછી જારનું ઢાંકણ ઢાંકી અને મિક્સરમાં એકદમ સ્મૂથ પીસી લેવાનું છે. અહીં પીસ્યા પછી જારનું ઢાંકણ ખોલી અને જોશું. ખજૂર આંબલી અને બધું પીસાઈ મસાલા પણ એકદમ સરસ ભળી ગયા છે. પણ ચટણીની સ્મૂથ કન્સિસ્ટન્સી માટે એક પોળા બાઉલ ઉપર મોટી ગરણી રાખી આ મિશ્રણ તેમાં ઉમેરી દેવાનું છે. પીસેલું ખજૂર આંબલીનું મિશ્રણ છે ને તે ગરણીમાં ઉમેરાઈ ગયું છે, પણ આ મિશ્રણ છે ને એ થોડું થીક છે, માટે જારમાં 1 કપ જેટલું પાણી ઉમેરી દઈ અને ફરીથી એ પાણી આ મિશ્રણમાં ઉમેરી દઈશું. હવે ચમચા વડે આ મિશ્રણને હલાવતા જઈ અને ગાળી લેવાનું છે. અહીં આપણે ચટણીની કન્સિસ્ટન્સી છે ને તે થીક રાખી છે, માટે થોડું એવું ઓછું પાણી ઉમેર્યું છે, જેથી આ રીતે ચમચા વડે ગાળવું પડે છે, કારણ કે ભેળ કચોરી, ભેળ, ચાટપુરી, પાપડી ચાટ આ બધામાં ખાટી મીઠી ચટણી છે ને તેની કન્સિસ્ટન્સી છે ને તે થીક હોય છે. માત્ર 2 થી 3 મિનિટ ચલાવતા રહી હવે મિશ્રણ ગળાઈ ગયું છે અને ગળણીમાં ઉપર તરફ ખજૂર આંબલીના રેસા અલગ થઈ ગયા છે. તો તેને અલગ કરી દઈશું અને નીચે એકદમ સ્મૂથ અને થીક ખૂબ જ સ્વાદિષ્ટ ચટપટી ખાટી મીઠી ખજૂર આંબલીની ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. માર્કેટમાં ખજૂર આંબલીની આ ચટણી થીક કરવા માટે કોર્નફ્લોર કે પછી આરા લોટ વાપરતા હોય છે, પણ અહીં આપણે ખજૂરથી જ આ ચટણીને મીઠી અને થીક બનાવી છે, જેથી એકદમ નેચરલ રીતે થીક થયેલી આ ખજૂર આંબલીની ચટણી બનાવી અને પછી ચાટમાં આઈટમમાં પીરસો ને તો ઘરમાં બધાને ખ્યાલ જ નહીં આવે કે આ સ્વાદિષ્ટ ચટણી ઘરમાં બનેલી છે. વળી આ ચટણી છે ને એક વખત બનાવી અને એરટાઇટ કન્ટેનરમાં પેક કરી દો ને તો 8 થી 10 દિવસ સુધી ફ્રીઝમાં સાચવી શકાય છે અને એ સ્વાદ અને કલર જળવાઈ રહે છે. તો ફ્રેન્ડ્સ, આજે ખૂબ જ નાની નાની સિક્રેટ સામગ્રી અને ટિપ્સ સાથે આપણે ઘરમાં ચાટમાં વપરાઈને તેવી ચટપટી ખાટી મીઠી તીખી અને ગ્રીન ચટણી ઘરમાં જ બનાવી છે. અને આવી રીતે ચટણી બનાવી અને પછી તમે મન ભાવતા ચાટમાં બનાવી અને વાપરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ ત્રણેય ચટણીની રેસીપી જો ખરેખર તમને ગમી હોય ને અને ઉપયોગી લાગતી હોય ને તો લાઈક કરી અને શેર કરજો.
સાથે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરરોજ મુકાતી આવી ઉપયોગી રેસીપીનું નોટિફિકેશન તમને તુરંત જ મળી જાય. ફરી મળશું આવી જ ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.